उदाहरण 3.5 जेमा अपने कीधु कि मुक्त पतन फ्री फॉल पांता पदार्थ की गति की चर्चा करो हवा अवरोध अवगण। ओके आपने खबर है कि पदार्थ मुक्त पतन करे तेम क्यारे कहवाय तो गुरुत्वाकर्षण बल की असर हेठ गति करता पदार्थ पर लागत हवा अवरोधक बल अवगण तो पदार्थ मुक्त पतन करे तेम कहवाय। ओके तो पहले अपने डेफिनेशन लखी नाखी व्याख्या कई रीते लखाशे तो गुरुत्वाकर्षण बल की असर हेठ गुरुत्वाकर्षण बल की असर हेठ गति करता पदार्थ पर लागतु हवानु गति अवरोधक बल अवगणवामा आवे तो ते पदार्थ मुक्त पतन करे छे तेम कहेवाय। अने आपने खबर है कि मुक्त पतन करता पदार्थे कापेलू अंतर पृथ्वी की त्रिज्या की सरखामणी में अवगणी शकाय तेटलू होय तो जीने आपणे 9.8 मीटर पर सेकंड स्क्वेर जेटलो अचळ लई शकीए छे। तो मुक्त पतन करता पदार्थ माटे आपणे कई कई वस्तुओ ध्यान में राखीशुं। मुक्त पतन करता पदार्थ माटे तो दोस्तों ध्यान राखजो मुक्त पतन करता पदार्थ माटे प्रारंभिक वेग जीरो होय अने ऊर्ध्व गति करता पदार्थ माटे अंतिम वेग जीरो होय तो आपणे प्रारंभिक वेग v0 बराबर 0 अंतिम वेग v बराबर v अने प्रवेग a बराबर प्लस g। हूँ तमने संज्ञा प्रणाली वगर अने संज्ञा प्रणाली साथे बन्ने रीते समीकरणों साबित करीने आ दाखला में बताईश। ओके बन्ने रीते दाखलानो जवाब आवी शके मैं अगाउ उदाहरण नंबर 4 नी अंदर तमने आ चर्चा करेली छे। अने अंतर एक्स बराबर आपणे लई लईए वाय के एच एच लई शको छो वाय लई शको छो आर लई शको छो डी लई शको छो जे लेवू होय। हवे पहेलुं समीकरण छे अचळ प्रवाह गतिनुं समीकरण वी इज इक्वल टू वी जीरो वी इज इक्वल टू वी जीरो प्लस एटी वी इज इक्वल टू वी जीरो प्लस एटी वीनी जगह वी वी जीरो जीरो ओके एनी जगह जी टीनी जगह टी तो वी बराबर जी टी। बीजू समीकरण आपणे मेळवीए तो बीजू समीकरण कयुं छे एक्स बराबर वी जीरो टी प्लस वन बाय टू ए टी स्क्वेर एक्स वी जीरो केवा छे दोस्तो जीरो जीरो इंटू टी जीरो એટલે વન બાય ટુ એની જગ્યાએ હું મૂકી દઉં જી ટી સ્ક્વેર તો એક્સ બરાબર મળશે આપણને વન બાય ટુ જી ટી સ્ક્વેર। ત્રીજું સમીકરણ વી સ્ક્વેર માઇનસ વી ઝીરો સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ ટુ એ એક્સ અગાઉ મેં તમને શીખવાડેલા છે એટલે થોડાક ઉતાવળથી આ દાખલો ગણી રહ્યો છું વી ઝીરો ઝીરો તો વી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ ટુ જી એક્સની જગ્યાએ એક્સ કે એચ ઓકે મૂકી દઈએ આપણે ટુ જી એચ અહીંયા પણ હું એચ મૂકી દઉં तो एच इज इक्वल टू वन बाय टू जी टी स्क्वेर थे तो अपने त्रण समीकरण मिली गया पहलू समीकरण वी बराबर जी टी ओके बीजू समीकरण एच बराबर हाफ जी टी स्क्वेर तीजू समीकरण वी स्क्वेर बराबर टू जी एच। हाँ आना माटे ग्राफ ड्रॉ करिए तो पहला समीकरण पर अपने वी विरुद्ध टी नो ग्राफ ड्रॉ करिए तो वी विरुद्ध टी नो ग्राफ वी અને ટી એકબીજાના સમપ્રમાણમાં છે ગ્રાફ આવો મળશે બરોબર છે। બીજા સૂત્ર પરથી ગ્રાફ દોરીએ એચ ચલે છે ટી સ્ક્વેર આ થયો વી ચલે છે ટી માટે બીજા પરથી આપણે ગ્રાફ ડ્રો કરીએ એચ ચલે છે ટી સ્ક્વેર પરથી તો મેં તમને કીધું વન ટુ ઘાત હોય તો ગ્રાફ આવો મળે તો આ થશે એચ ચલે છે
टी स्क्वेर, अने त्रीजो ग्राफ दोरीए आपणे ए विरुद्ध टी नो ग्राफ, तो प्रवेगी केवो रहे छे अचल, तो ग्राफ आपणने आवो मळशे। परीक्षामां पूछाय तो आटलू लखी नाखवानो। हवे हुं तमने संज्ञा प्रणाली प्रमाणे आ समीकरणों केवा मळशे एनी वात करी, तो आपणे पदार्थ लई लईए, उगम बिंदु ઉપર ફેંકીએ તો પ્લસ વાય, નીચે ફેંકીએ તો માઇનસ વાય, પ્રવેગ તો હંમેશા અધો દિશામાં જ હોય એટલે એ બરાબર માઇનસ જી થઈ જશે। ઓકે, હવે પહેલું સમીકરણ આપણે લઈએ તો વી બરાબર વી ઝીરો પ્લસ એ ટી, એ કેવા લેવાના માઇનસ જી, બાકી બધું એમના એમ જ બરાબર છે। વી એમના એમ વી ઝીરો ઝીરો, અહીંયા હું લખી નાખું, મુક્ત પતન કરે છે એટલે વી ઝીરો ઝીરો થઈ જશે, તો એની જગ્યાએ શું મૂકીશું, માઇનસ જીટી। ઓકે, સેકન્ડ એક્સ બરાબર વી ઝીરો ટી પ્લસ વન બાય ટુ એ ટી સ્ક્વેર, એક્સની જગ્યાએ આ વખતે પદાર્થની ગતિ વાય દિશામાં છે એટલે હું વાય લઉં છું, વાય ઇઝ ઇક્વલ ટુ વી ઝીરો ઝીરો વન બાય ટુ એ માઇનસ જી માઇનસ વન બાય ટુ જી ટી સ્ક્વેર। દોસ્તો આગળ મેં શીખવાડ્યું છે એટલે હું ઝડપથી આ દાખલો બતાવું છું। ઓકે, ત્રીજું વી સ્ક્વેર માઇનસ વી ઝીરો સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ ટુ એ એક્સ, તો વી સ્ક્વેર માઇનસ વી ઝીરો સ્ક્વેર વી ઝીરો ઝીરો ઇઝ ઇક્વલ ટુ એની જગ્યાએ માઇનસ જી, તો ટુ જી એક્સની જગ્યાએ વાય, ટુ જી વાય, મળી ગયા ત્રણ સમીકરણો, ફર્સ્ટ સેકન્ડ થર્ડ। આ હું ચોપડીની રીતે જોઉં છું। હવે તમે ગ્રાફ ડ્રો કરો તો સૌથી પહેલો તમે વી વિરુદ્ધ ટીનો ગ્રાફ ડ્રો કરો, તો ચોપડીમાં ગ્રાફ આપણને આવા આપેલા છે, ધ્યાન આપજો, વી વિરુદ્ધ ટી। ઓકે, વી સોરી અહીંયા ટી અહીંયા વી, તો ગ્રાફ આ રીતનો મળશે, આ રીતનો બરોબર છે। એ જ રીતે તમે બીજો ગ્રાફ ડ્રો કરો, વાય ચલે છે ટી સ્ક્વેર, તો એ ગ્રાફ તમને આવો મળશે, આ વી ચલે છે ટી, વાય ચલે છે ટી સ્ક્વેર। અને ત્રીજો ગ્રાફ ડ્રો કરો તમે એ વિરુ ટી, તો અહીંયા એ લઈ લો અહીંયા ટી લઈ લો, તો ગ્રાફ આવો મળશે બરોબર છે, કારણ કે બધામાં નેગેટિવ સાઇન છે। વી ઇઝ ઇક્વલ ટુ માઇનસ જી ટી, વાય ઇઝ ઇક્વલ ટુ માઇનસ વન બાય ટુ જી ટી સ્ક્વેર, વી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ માઇનસ ટુ જી વાય, એટલે પહેલા ચરણને બદલે આપણને ગ્રાફ કયા ચરણમાં મળશે, ચોથા ચરણમાં મળશે, કારણ કે વેગ કેવો છે, ઋણ છે, સ્થાનાંતર પણ કેવો છે, ઋણ છે, અને પ્રવેગ પણ કેવો છે, ઋણ છે, એટલે ગ્રાફ આપણને કયા ચરણમાં મળે છે, ચોથા ચરણમાં। ફરી એકવાર કહું છું, આ બંનેમાંથી તમે કોઈ પણ એક પદ્ધતિનો એમસીક્યુ સોલ્વ કરવા માટે ઉપયોગ કરી શકો છો બરોબર છે, બંને રીતથી જવાબ આવે। સ્ક્રીનશોટ લઈ લો, અને વધારે તમારે માહિતી મેળવવી હોય આની અંદર તો આપણે આ ચેપ્ટરની અંદર જે થિયરી ચલાવી છે મુક્ત પતન અને ઉર્ધ્વગતિ માટેના સમીકરણો, એ વિડીયો લેક્ચર તમે જોઈ શકો છો।